હેલો ગુજરાતી મિત્રો, કેમ છો બધા? તમે 15,000 ની અંદર એક બેસ્ટ 5G મોબાઈલ શોધી રહ્યા છો તો આ વિડિયો તમારા માટે. જી હા મિત્રો, આ વિડિયોમાં હું તમને 5 બેસ્ટ 5G મોબાઈલ જણાવીશ જે તમને 15,000 ની નીચે મળી જશે. તો જો તમને આજનો વિડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આવી જ રીતે આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતી ભાષામાં આવા મોબાઈલના રિવ્યુ અથવા તો મોબાઈલના અનબોક્સિંગ ને એવા વિડિયો જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો. અહીંયા હું આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતી ભાષામાં વિડિયો અપલોડ કરું છું. ઓકે, તો મારા ગુજરાતી ભાઈઓ અને બહેનો, આજના વિડિયોમાં હું તમને 5 અલગ અલગ મોબાઈલ વિશે જણાવવાનો છું. એ બધા મોબાઈલ 5G છે અને 15,000 ની નીચે મળે છે. તો આ 5 મોબાઈલ માંથી તમને કયો મોબાઈલ સૌથી વધારે પસંદ આવે છે એ તમે મને લાસ્ટમાં કોમેન્ટ કરીને જણાવજો. અને ચાલો હવે હું તમને જણાવું કે 15,000 ની નીચે આવતા બેસ્ટ 5G મોબાઈલ કયા કયા છે. તો મિત્રો, આપણે આ લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે iQOO G6 Lite 5G મોબાઈલ. તો આ મોબાઈલનો લુક અને તેની ડિઝાઇન તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતનો છે iQOO G6 Lite 5G મોબાઈલ. અને આ મોબાઈલમાં આપણને ડ્યુઅલ કેમેરા સેટઅપ જોવા મળે છે જેમાં મેઇન કેમેરો છે 50 મેગાપિક્સલનો અને એની સાથે એક બીજો પણ 2 મેગાપિક્સલનો કેમેરો છે. અને ત્યાર પછી વાત કરીએ પ્રોસેસરની, તો પ્રોસેસર આમાં નાખવામાં આવ્યું છે Snapdragon 4 Generation 1. તો આ પ્રોસેસર આ મોબાઈલમાં હોવાથી તમે આમાં સારી રીતે ગેમિંગ પણ કરી શકો છો. મિત્રો, ત્યાર પછી વાત કરીએ ડિસ્પ્લે ની, તો ડિસ્પ્લે આ મોબાઈલમાં આપેલી છે 6.68 ઇંચની 120 હર્ટ્ઝ રિફ્રેશ રેટ વાળી ડિસ્પ્લે. આ મોબાઈલમાં તમને ડિસ્પ્લે પણ ખૂબ જ મોટી મળી જાય છે તો એનાથી તમને આમાં વિડીયો અને મૂવી જોવાની પણ ખૂબ જ મજા આવવાની છે. અને હા, વિડીયો જોવા માટે અને ગેમિંગ કરવા માટે ચાર્જિંગ પણ હોવું જોઈએ ને મોબાઈલમાં, તો એના માટે આપેલી છે આ મોબાઈલમાં 5000 mAh ની બેટરી. તો આ હતો આપણો iQOO G6 Lite 5G મોબાઈલ અને આના વિશે આપણે વધારે વાત નહીં કરીએ કેમ કે હજુ બીજા પણ 4 મોબાઈલ તમને બતાવવાના છે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ આ મોબાઈલની કિંમતની. તો આ મોબાઈલ અત્યારે ફ્લિપકાર્ટમાં તમને મળી જશે 14,285 રૂપિયાનો. ઓકે ને, તો ભાવ ઉપર નીચે થઈ શકે છે એ તમે ચેક કરી લેજો. તો ગાઈસ, ત્યાર પછી આપણી આ લિસ્ટમાં નંબર 4 ઉપર આવે છે POCO M14 5G મોબાઈલ. તો ગાઈસ, સૌથી પહેલા તો હું તમને આ મોબાઈલની કિંમત જ જણાવી દઉં. તો આ મોબાઈલની કિંમત છે અત્યારે ફ્લિપકાર્ટમાં 14,999 રૂપિયા, એટલે કે લગભગ 15,000 પૂરા જ ગણી લો. ઓકે ને, તો 15,000 નો આ મોબાઈલ છે. અને આ મોબાઈલમાં તમને જોવા મળશે 50 મેગાપિક્સલનો એક કેમેરો અને એની સાથે સાથે એક 2 મેગાપિક્સલનો બીજો પણ કેમેરો. અને આ મોબાઈલમાં તમને ડિસ્પ્લે જોવા મળશે 6.58 ઇંચની મોટી ડિસ્પ્લે. અને ત્યાર પછી વાત કરીએ આમાં પ્રોસેસરની, તો પ્રોસેસર તમને જોવા મળશે Dimensity 700 જે 15,000 ની અંદર આવતું એક બેસ્ટ પ્રોસેસર છે. અને હા, આ મોબાઈલમાં પણ તમને 5000 mAh ની એક મોટી બેટરી જોવા મળશે. ગાઈસ, ત્યાર પછી નંબર 3 ઉપર આવે છે REALME 9i 5G. અને આ મોબાઈલને જોતા તમને એવું થતું હશે કે યાર આઈફોન તો નથી ને, પણ ના, આ આઈફોન નથી, આઈફોન ના કાકાનો છોકરો તમે સમજી શકો છો. જે હા મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કેટલું લુક યાર મસ્ત છે, આઈફોન જેવું જ લાગે છે અને આઈફોન જેમ જ કેમેરા સેટઅપ છે. તો આ મોબાઈલની કિંમત પણ તમને સેમ 14,999 રૂપિયા. અને આ મોબાઈલમાં 6.6 ઇંચની ફૂલ HD પ્લસ IPS LCD ડિસ્પ્લે મળશે અને એ પણ 90 હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે. અને આ મોબાઈલમાં તમને 3 કેમેરા સેટઅપ જોવા મળશે જેમાં મેઇન કેમેરો 50 મેગાપિક્સલનો અને બાકીના 2 કેમેરા 2 મેગાપિક્સલ. અને આ મોબાઈલના પ્રોસેસરની વાત કરીએ તો એ છે Dimensity 810 5G મોબાઈલ. અને જો આ મોબાઈલની બેટરીની વાત કરીએ તો આમાં પણ સેમ તમને 5000 mAh ની મોટી બેટરી જોવા મળશે. ત્યાર પછી બીજા નંબર ઉપર આવે છે Redmi 11 Prime 5G મોબાઈલ. અને આ મોબાઈલ પણ એક જબરદસ્ત મોબાઈલ છે જે તમે અહીંયા જોઈ શકો છો કે આ ડિઝાઇનમાં તમને આ મોબાઈલ જોવા મળશે. અને આ મોબાઈલની કિંમત છે 13,999 રૂપિયા, એટલે કે 14,000. અને આ મોબાઈલમાં તમને પ્રોસેસર જોવા મળશે Dimensity 700. અને હા, સાથે સાથે ડિસ્પ્લેની વાત કરીએ તો ડિસ્પ્લે તમને જોવા મળશે 6.58 ઇંચની 90 હર્ટ્ઝ રિફ્રેશ રેટ વાળી ડિસ્પ્લે. અને એની સાથે જ એક મોટી બેટરી, એટલે કે આ મોબાઈલમાં પણ તમને જોવા મળશે 5000 mAh ની એક મોટી બેટરી. અને સેમ આ મોબાઈલમાં પણ તમને સેમ કેમેરા સેટઅપ જોવા મળી જશે. ઓકે, સો ગાઈસ, ત્યાર પછી નંબર 1 ઉપર આવે છે Samsung Galaxy M14 5G છે તમે અહીંયા જોઈ શકો છો. આ છે Samsung ની તરફથી આવતો એક બેસ્ટ મોબાઈલ જે 15,000 ની અંદર આવતો એક બેસ્ટ મોબાઈલ કહી શકાય. તો આ મોબાઈલની કિંમત પણ છે 14,990 રૂપિયા, એટલે કે લગભગ 15,000 પૂરા જ તે. અને આ મોબાઈલમાં તમને જોવા મળશે 50 મેગાપિક્સલનો એક કેમેરો અને અહીંયા સાઈડમાં તમને જોવા મળશે એક ફિંગરપ્રિન્ટ સેન્સર જે તમે અહીંયા જોઈ શકો છો. અને હા, આ મોબાઈલમાં સૌથી મોટી બેટરી છે, એટલે કે અત્યાર સુધી આપણે જે મોબાઈલ જોઈએ ને એ બધા કરતા આમાં 1000 mAh મોટી બેટરી છે, એટલે કે આ મોબાઈલમાં તમને જોવા મળશે 6000 mAh ની એક મોટી બેટરી.
અને હા, આ મોબાઈલમાં તમને જોવા મળશે 6.6 ઇંચની એક જ મોટી ડિસ્પ્લે પણ છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે આ મોબાઈલમાં ડિસ્પ્લે આવવાની છે. ડિસ્પ્લે આવશે 6.6 ઇંચની LCD ડિસ્પ્લે અને 90 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ બધા મોબાઈલમાંથી તમને કયો મોબાઈલ સૌથી વધારે પસંદ આવ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ વિડીયોમાં મારે શું શું ભૂલ સુધારવાની છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને હા યાર, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરવા માટે, ગુજરાતીમાં આવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.